हेलो फ्रेंड, पूछू डॉक्टर नेमेश पटेल, एसएडब्ल्यू हाई स्कूल डीसा। मित्रों, आपू सॉलिड स्टेट चैप्टर चली रही है। सॉलिड स्टेट चैप्टर में आप 9 लेक्चर पूरा कर, आज 10 लेक्चर भरीस। मित्रों, आ लेक्चर में हमें चैप्टर नो एंड है। आ लेक्चर में वाहकता अपने लास्ट पॉइंट दिखाया था, तो वाहकता विषय शक्तिपट नो नमूनो भरया। शक्तिपट नमूना ने आधार धातु में वाहकता भरया, अर्धवाहक में वाहकता भरया, अर्धवाहक में वाहकता वधारवा डोपिंग करव पड़े। डोपिंग करवाथी बे प्रकार अर्धवाहक बने, एन अने पी। एन प्रकार अर्ध अने पी प्रकार अर्धवाहकों ने जोड़वाथी डायोड बने। डायोड एनपीएन, एनपी, पीएनपी वगैरह हो। फोटो डायोड ए प्रकाश में वीजी में रूपांतरण करत उपकरण है। एमसीक्यू भरी लीजिए। आ साथ अपने वाहकता में एक लास्ट पॉइंट भरवा है, संक्रांति धातु तत्वना। संक्रांति धातु तत्वना ऑक्साइड नी वाहकता। मित्रों, आ टॉपिक स्पेशली एमसीक्यू पॉइंट है, बहुत जोरदार एमसीक्यू में पूछाये। लगभग दर वर्षे एक एमसीक्यू में हो, तो आ टॉपिक से ना नकलो, पण बहु एमसीक्यू पॉइंट बहु समझवानो अने बहु याद राखवानो पॉइंट छे। तो जोजो, संक्रांति तत्वोना ऑक्साइड नी वाहकता। तो संक्रांति तत्वोना ऑक्साइड, संक्रांति तत्वोना ऑक्साइड त्रण प्रकारनी वाहकता धरावे। एक सुवाहक ऑक्साइड, सुवाहक ऑक्साइड। मित्रों, ReO3, CrO2, TiO वगैरह ऑक्साइड वाहकता धातु जेवी छे। आपने खबर धातु सुवाहक छे, तो आ बधा ऑक्साइड केवा थया, सुवाहक। तो सुवाहक ऑक्साइड कया कया? ReO3 रेनियम ऑक्साइड, CrO2 क्रोमियम ऑक्साइड, TiO टिटानियम ऑक्साइड वगैरह। मित्रों, एमां ReO3 नी वाहकता અને દેખાવ CO જેવો છે। તો એક આ એમસીક્યુ જોરદાર પૂછાયેલો, ધ્યાન આપજો। નીચેનામાંથી કયા ઓક્સાઇડની વાહકતા અને દેખાવ કોપર ધાતુ જેવો છે? તો ReO3। પણ આવો એમસીક્યુ એકવાર પૂછાયેલો બોર્ડમાં, નીચેનામાંથી કયા ઓક્સાઇડની વાહકતા ધાતુ જેવી છે? ઓપ્શન આપ્યા હતા ReO3, CrO2, TiO અને ત્રણે। તો એમાં જવાબ આવે ત્રણે, કારણ કે વાહકતા ધાતુ જેવી ત્રણે ત્રણ નહીં, પણ વાહકતા અને દેખાવ કોપર જેવો સ્પેશિયલ છે, તો કોણ છે? ReO3। તો આ એમસીક્યુ જરા પરફેક્ટલી ધ્યાનમાં રાખજો। પછી બે, અવાહક ઓક્સાઇડ, અવાહક ઓક્સાઇડ। તો સંક્રાંતિ ધાતુ તત્વોના TiO2, VO, VO2, VO3 વગેરે ઓક્સાઇડ અવાહક ઓક્સાઇડ છે। અર્ધવાહક ઓક્સાઇડ, અર્ધવાહક ઓક્સાઇડ। તો અર્ધવાહક ઓક્સાઇડ Ti2O3, Ti2O3 અને Fe3O4, આ ઓક્સાઇડ અર્ધવાહક ઓક્સાઇડ છે। તો સંક્રાંતિ ધાતુ તત્વોના ऑक्साइड की वाहकता त्रण प्रकार की है, सुवाहक ऑक्साइड, अवाहक ऑक्साइड, अर्धवाहक ऑक्साइड। सुवाहक ऑक्साइड ReO3, CrO2, TiO वगैरह सुवाहक ऑक्साइड है, जेमनी वाहकता धातु जेवी है। ReO3 की वाहकता अने देखाव Cu धातु जेवो है। अवाहक ऑक्साइड TiO2, VO2, VO, VO3 वगैरह ऑक्साइड अवाहक ऑक्साइड है। અર્ધવાહક ઓક્સાઇડ Ti2O3 અને Fe3O4 અર્ધવાહક ઓક્સાઇડ છે। તો મિત્રો, અહીં આપણે સંક્રાંતિ ધાતુ તત્વોના
ऑक्साइड ની વાહકતા કમ્પ્લીટ કરી છે. હવે મિત્રો આપણે ભણીશું, હવે ભણીએ ઘન પદાર્થમાં ચુંબકીય ગુણધર્મ. મિત્રો જોરદાર પોઈન્ટ છે, જરા ધ્યાન આપજો. દરેક ઘન પદાર્થ થોડા ઘણા અંશે ચુંબકીય ગુણધર્મ ધરાવે છે. દરેક ઘન પદાર્થ થોડા ઘણા અંશે ચુંબકીય ગુણધર્મ ધરાવે છે. મિત્રો દરેક ઘન પદાર્થમાં ચુંબકીય ગુણધર્મ હોય હોય ને હોય, પણ થોડા ઘણા અંશે હોય. આ ચુંબકીય ગુણધર્મ તેમાં રહેલા ઇલેક્ટ્રોન ને લીધે હોય છે. ચુંબકીય ગુણધર્મ તેમાં રહેલા ઇલેક્ટ્રોન ને લીધે હોય છે. હવે મિત્રો આપણે આ કોન્સેપ્ટ એકદમ ક્લિયર કરવો છે, જરા સાંભળજો. ઇલેક્ટ્રોન થી વળી ચુંબકીય ક્ષેત્ર હોય તો આપણે ખબર છે ભાઈ, મેક્સવેલ નું એક વિધાન ભણ્યા હતા કે કોઈ પણ વીજભારિત કણ પ્રવેગિત ગતિ કરે છે તો ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય થાય અને થાય, એ મેક્સવેલ નો સિદ્ધાંત હતો. તો અહીંયા ઇલેક્ટ્રોન, આપણને ખબર છે ઇલેક્ટ્રોન તો ઋણ વીજભારિત છે, ઇલેક્ટ્રોન પ્રવેગિત ગતિ કરે છે. પ્રવેગિત ગતિ એટલે શું? તો પ્રવેગિત ગતિ કને કહેવાય ભાઈ? તો ફૂંદડી ફરતા ફરતા ગરબી ગુણ. તમે સમજો, વચ્ચે મંદિર છે, મંદિરની આસપાસ આપણે ગરબે ઘૂમીએ છીએ અને પાછા એમ ફૂંદડી ફરતા ફરતા ગરબે ઘૂમવું. દાખલા તરીકે સૂર્યની આસપાસ ગ્રહો ભ્રમણ કરે છે તો ગ્રહોની ભ્રમણની ગતિ એ પ્રવેગિત ગતિ કહેવાય, કારણ કે પોતે પણ ગોળ ગોળ ફરે, પોતાની ધરી ઉપર ફરે, સાથે સાથે કક્ષામાં ફરે. તો ઇલેક્ટ્રોન ને લીધે કેમ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય? તો ઇલેક્ટ્રોન પ્રવેગિત ગતિ કરે છે અને પાછા ઇલેક્ટ્રોન વીજભારિત છે, તો મેક્સવેલના સિદ્ધાંત પ્રમાણે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય થાય ને થાય. તો જો ઇલેક્ટ્રોન બે પ્રકારની ગતિ કરે છે, એક કક્ષીય ગતિ અને બે અક્ષીય ગતિ. કક્ષીય ગતિ એટલે ઇલેક્ટ્રોનની પોતાની કેન્દ્રની આસપાસ ભ્રમણ કરવાની ગતિ, અક્ષીય ગતિ એટલે ઇલેક્ટ્રોનની પોતાની ધરી પરની ગતિ. આ બે ગતિને લીધે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય. આથી ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે. ચુંબકીય ક્ષેત્ર ધરાવતા પદાર્થો ચુંબકીય ચાર્જ માત્રા ધરાવે છે. ચુંબકીય ક્ષેત્ર ધરાવતા પદાર્થ ચુંબકીય ચાક માત્રા ધરાવે છે. ચુંબકીય ચાક માત્રાને ચૂચાને ચુંબકીય ચાક માત્રાને મ્યુ બી વડે દર્શાવાય છે. તેનો એકમ બોહર મેગ્નેટોન છે. એક બીએમ બરાબર 9.27 ગુણ્યા 10^-24 ઘાત એમ સ્ક્વેર છે. એક બીએમ બરાબર 9.27 ગુણ્યા 10^-24 ઘાત એમ સ્ક્વેર છે. મિત્રો ચુંબકીય ગુણધર્મને આધારે ઘન પદાર્થના પાંચ પ્રકાર પડે છે. એક અનુચુંબકીય પદાર્થ, બે પ્રતિચુંબકીય પદાર્થ, ત્રણ લોહચુંબકીય પદાર્થ, ચાર પ્રતિલોહચુંબકીય પદાર્થ,
અને પાંચ ફેરી મેગ્નેટિક પદાર્થ. તો મિત્રો જુઓ, અનુચુંબકીય પદાર્થ, પ્રતિચુંબકીય પદાર્થ, લોચુંબકીય પદાર્થ, પ્રતિલોચુંબકીય પદાર્થ અને ફેરી મેગ્નેટિક પદાર્થ, એમ પાંચ પ્રકાર પડે છે. તો મિત્રો અનુચુંબકીય, પ્રતિચુંબકીય, લોચુંબકીય, પ્રતિલોચુંબકીય અને ફેરી મેગ્નેટિક એમ ઘન પદાર્થ ચુંબકીય ગુણધર્મને આધારે પાંચ ભાગમાં વિભાજિત કરી શકાય. મિત્રો અનુચુંબકીયને અંગ્રેજીમાં પેરામેગ્નેટિક પદાર્થ કહે છે, પ્રતિચુંબકીયને ડાયમેગ્નેટિક પદાર્થ કહે છે, લોચુંબકીયને ફેરોમેગ્નેટિક પદાર્થ કહે છે, પ્રતિલોચુંબકીયને એન્ટી ફેરોમેગ્નેટિક પદાર્થ કહે છે અને ફેરી મેગ્નેટિક પદાર્થ. મિત્રો હવે આપણે દરેક ટોપિક વિશે ડિટેલમાં ભણીએ. પહેલા ભણીએ અનુચુંબકીય અને પ્રતિચુંબકીય, બંને વ્યાખ્યા સ્વરૂપમાં સિમ્પલ રીતે સમજી લઈએ. મિત્રો પહેલા ભણીએ અનુચુંબકીય પદાર્થ. અનુચુંબકીય પદાર્થ, પ્રતિચુંબકીય પદાર્થ, બંને તફાવત સ્વરૂપમાં એક સાથે લઈએ. ચલો પહેલા અનુચુંબકીય પદાર્થની વ્યાખ્યા શું. તો જે પદાર્થના અણુ, પરમાણુ કે આયન અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવતા હોય તો તે પદાર્થ અનુચુંબકીય પદાર્થ છે. જે પદાર્થના અણુ, પરમાણુ કે આયન અયુગ્મિત ઇલેક્ટ્રોન ધરાવે તો તે અનુચુંબકીય પદાર્થ છે. ચલો ભાઈ પ્રતિચુંબકીય, જે પદાર્થના અણુ, પરમાણુ કે આયનમાં બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત હોય, બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત હોય તો તે પ્રતિચુંબકીય ગુણધર્મ ધરાવે છે. તો ફરીથી એક વાર, જે પદાર્થના અણુ, પરમાણુ કે આયનમાં અયુગ્મિત ઇલેક્ટ્રોન આવેલા હોય તો તે અનુચુંબકીય પદાર્થ કહે છે. જે પદાર્થના અણુ, પરમાણુ કે આયનમાં બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત હોય તો તે પ્રતિચુંબકીય પદાર્થ છે. મિત્રો અનુચુંબકીય પદાર્થો ચુંબક પ્રત્યે નિર્બળ આકર્ષણ ધરાવે છે. આ પદાર્થ ચુંબક પ્રત્યે નિર્બળ આકર્ષણ ધરાવે છે. ચલો તો આ પદાર્થો ચુંબક પ્રત્યે નિર્બળ અપાકર્ષણ બળ ધરાવે છે. દાખલા તરીકે O2, Fe+2, Cr+3, Cu+2 વગેરે અનુચુંબકીય પદાર્થ છે. ચલો દાખલા તરીકે NaCl, H2O, N2, Ne વગેરે પ્રતિચુંબકીય પદાર્થો છે. મિત્રો આ પદાર્થો ચુંબક ગ્રહણ કરે છે, એટલે ચુંબકીય ગ્રાહ્યતાનું મૂલ્ય ધન છે. આ પદાર્થો ચુંબક ગ્રહણ કરતા નથી, અપાકર્ષણ છે, એટલે ચુંબકીય ગ્રાહ્યતાનું મૂલ્ય ઋણ છે. ચુંબકીય ગ્રાહ્યતાનું મૂલ્ય ધન છે. ચુંબકીય ગ્રાહ્યતાનું મૂલ્ય ઋણ છે. મિત્રો આ પદાર્થો ચુંબકીય ક્ષેત્ર ધરાવે માટે ચુંબકીય ચાપ માત્રા ધરાવે છે. આ પદાર્થ ચુંબકીય
चाक मात्रा धरावे छे। आ पदार्थो चुंबकीय चाक मात्रा शून्य छे, चूचा धरावता नथी। चुंबकीय चाक मात्रा नक्की करवानुं सूत्र म्यू बराबर वर्गमूल मां एन एन प्लस टू बीएम छे, ज्यां एन बराबर अयुग्मित इलेक्ट्रॉननी संख्या छे, जे आपणे अगाउ 11માં પણ ભણેલા છીએ આ સૂત્ર, અને આ સૂત્રનો ઉપયોગ આપણે પાછળ ડી અને એફ વિભાગના તત્વોમાં પણ કરીશું। चुंबक के चाक मात्रा धरावे छे, चुंबक के चाक मात्रा धरावता नथी। तो मित्रों अनुच हा अबे टॉपिक अनुचुंबकीय पदार्थों ने संज्ञा निरूपण के रीते थाय, तो संज्ञा निरूपण मित्रों आमा इलेक्ट्रॉन एक के बे के त्रण अयुग्मित होय छे, एक बे तो अयुग्मित होय ज होय ने होय ज આપણે ત્રણ અયુગ્મિત બતાવીએ, એક પણ બતાવી શકો બે પણ બતાવી શકો। જ્યારે પ્રતિચુંબકીય પદાર્થોમાં બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત જ હોય, એક પણ અયુગ્મિત ન હોય, જો એક પણ અયુગ્મિત આવી જાય તો અનુચુંબકીય, તો આ સંજ્ઞા નિરૂપણ પણ કરી શકાય। તો આ વાત કરી આપણે કોની ભાઈ, તો એક અનુચુંબકીય પદાર્થ એટલે કે પેરામેગ્નેટિક પદાર્થો, અને પ્રતિચુંબકીય પદાર્થો એટલે ડાયમેગ્નેટિક પદાર્થો। હવે મિત્રો આપણે ભણીશું ફેરોમેગ્નેટિક પદાર્થ, લોહચુંબકીય પદાર્થ, જોરદાર લોહચુંબકીય પદાર્થ। મિત્રો પરફેક્ટલી અહીંયા ધ્યાન આપજો, લોહચુંબકીય પદાર્થ સિમ્પલ અને સોબર જોરદાર વસ્તુ શીખીએ છીએ। લોહચુંબકીય પદાર્થો એફઈ સીઓ एनआई सी आर ओ टू जेवा पदार्थो चुंबक प्रति प्रबल आकर्षण धरावे छे, आवा पदार्थो ने लोचुंबकीय पदार्थो कहे छे। एफई सीओ एनआई सी आर ओ टू जेवा पदार्थ चुंबक प्रति प्रबल आकर्षण बल धरावे छे, आवा पदार्थों ने लोचुंबकीय पदार्थ कहे छे। मित्रों અને લોચુંબકીય કેમ કીધા, તો આ પદાર્થો કાયમી ચુંબક તરીકે વર્તે છે, ચુંબકીય ક્ષેત્રમાં મુક્તા કાયમી ચુંબક તરીકે વર્તે છે। ભાઈ થાય કે કાયમી ચુંબક કેમ બનતા હશે, तो भी आ पदार्थों ना चुंबकीय क्षेत्र धरावता नाना भागों ने डोमेन कहे छे। आ पदार्थों मा चुंबकीय क्षेत्र धरावता नाना भागों, आ बधा नाना भागों चुंबकीय क्षेत्र धरावे, आ बधा भागों ने आपणे डोमेन कहीए छे। आ डोमेन अस्त व्यस्त होय छे, डोमेन बधा ज अस्त व्यस्त होय छे। हा આ પદાર્થોને ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે, ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા તેના બધા જ ડોમેન એક જ દિશામાં ગોઠવાઈ જાય છે, સમાંતર અભિસરણ થાય છે, બધા જ ડોમેન એક દિશામાં ગોઠવાય। જ્યારે અસ્તવ્યસ્ત હતા એટલે ચુંબક નતા, પણ જ્યારે એક દિશામાં ગોઠવાય તો ચુંબક બની જાય છે। હવે ચુંબકીય ક્ષેત્ર દૂર કરવામાં આવે તો પણ તેમના ડોમેનની દિશા બદલાતી નથી, માટે તે કાયમી ચુંબક તરીકે વર્તે છે। આ પદાર્થોના સંજ્ઞા નિરૂપણ, તો બધા જ ડોમેન એક જ દિશામાં, અયુગ્મિત ઇલેક્ટ્રોન તો હોય પણ બધા કેવા હોય, એક જ દિશામાં,
આથી પરિણામી ચુંબકીય ચાપ માત્રાનું મૂલ્ય શૂન્ય થતું નથી. ચૂચા શૂન્ય થતી નથી. તો બોલો ભાઈ, આ ભણ્યા આપણે કયા પદાર્થો? લોહચુંબકીય પદાર્થો. આમાં એક એમસીક્યુ છે કે CrO2 નો ઉપયોગ મેગ્નેટ ટેપની બનાવટમાં થાય છે. તો મેગ્નેટ ટેપની બનાવટમાં કયા ઓક્સાઇડ નો ઉપયોગ થાય? તો યાદ રાખજો, CrO2. કયા સંક્રાંતિ તત્વો ફેરોમેગ્નેટિક તરીકે વર્તે છે? તો FeCONi આયન કોબાલ્ટ અને નિકલ. હવે મિત્રો ભણીએ છીએ પ્રતિલોચુંબકીય પદાર્થો. પ્રતિલોચુંબકીય પદાર્થ મિત્રો જોરદાર ટોપિક છે, જરા ધ્યાન આપજો. MnO, FeO, CuO જેવા ઓક્સાઇડો ચુંબકીય ક્ષેત્રમાં પ્રબળ ચુંબક તરીકે વર્તા, એટલે પ્રબળ ચુંબકીય ક્ષેત્રમાં મુકતા પ્રબળતાથી આકર્ષાય છે. પરંતુ ચુંબકીય ક્ષેત્ર દૂર કરવામાં આવે તો તે મૂળ પદાર્થ તરીકે વર્તે, એટલે કાયમી ચુંબક બનતા નથી. માટે આવા પદાર્થોને પ્રતિલોચુંબકીય પદાર્થો કહે છે. FeO, MnO, CuO વગેરે કાયમી ચુંબક તરીકે વર્તતા નથી. FeO, MnO, CuO વગેરે પદાર્થો કાયમી ચુંબક તરીકે વર્તતા નથી. આવા પદાર્થોને પ્રતિલોચુંબકીય પદાર્થો કહે છે. મિત્રો, આ પદાર્થોમાં ડોમેન પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. આથી પરિણામી ચુંબકીય ચાપ માત્રા, ચુંબકીય ચાપ માત્રા શૂન્ય થાય છે. જો હવે ફેરોમેગ્નેટિકમાં પરિણામી ચુંબકીય ચાપ માત્રા શૂન્ય નહોતી થતી, કારણ કે તેના ડોમેન પરસ્પર વિરુદ્ધ નહીં પણ સમાંતર હતા. આમાં પરસ્પર વિરુદ્ધ છે. આથી પરિણામી ચુંબકીય ચાપ માત્રા શૂન્ય થાય છે. મિત્રો, પરંતુ આ પદાર્થોને ચુંબકીય ક્ષેત્રમાં મુકતા તે ચુંબક તરીકે વર્તે છે. એ ડોમેન એક જ દિશામાં ગોઠવાય છે અને ચુંબકીય ક્ષેત્ર દૂર કરવામાં આવે તો પાછા મૂળ સ્થિતિ પ્રાપ્ત કરે છે. ચુંબકીય ક્ષેત્ર દૂર કરતા પાછા મૂળ સ્થિતિ પ્રાપ્ત કરે છે. માટે આ પદાર્થો કાયમી ચુંબક તરીકે વર્તતા નથી. તો મિત્રો, પ્રતિલોચુંબકીય પદાર્થોના ઉદાહરણ, એનું સંજ્ઞા નિરૂપણ, તો પરસ્પર વિરુદ્ધ દિશામાં ડોમેન હોવા જોઈએ. હવે લઈએ ફેરીમેગ્નેટિક પદાર્થો. ફેરીમેગ્નેટિક પદાર્થ મિત્રો, ફેરીમેગ્નેટિક પદાર્થોમાં પદાર્થના ડોમેન પરસ્પર વિરુદ્ધ હોય છે પરંતુ સરખા પ્રમાણમાં હોતા નથી. આથી પરિણામી ચુંબકીય ચાપ માત્રાનું મૂલ્ય શૂન્ય થતું નથી. ચલો, પરસ્પર વિરુદ્ધ ખરા પણ સરખા પ્રમાણમાં નહીં, એટલે ત્રણ ડોમેન સીધી દિશામાં અને એક ડોમેન વિરુદ્ધ દિશામાં, એટલે પરિણામી ચુંબકીય ચાપ માત્રા શૂન્ય થતી નથી. માટે આ પદાર્થો ચુંબક તરીકે વર્તે છે. મિત્રો, ફેરીમેગ્નેટિક પદાર્થોના ઉદાહરણ લઈએ તો Fe3O4, MgFe2O4, ZnFe2O4 વગેરે ફેરીમેગ્નેટિક પદાર્થોના ઉદાહરણ છે. તો મિત્રો, આપણે ઘન પદાર્થનો ચુંબકીય ગુણધર્મને આધારે ઘન પદાર્થનું વર્ગીકરણ સમજાવો તો ચુંબકીય ગુણધર્મને આધારે ઘન પદાર્થના પાંચ પ્રકાર પડ્યા. અનુચુંબકીય પેરામેગ્નેટિક, પ્રતિચુંબકીય ડાયમેગ્નેટિક, લોચુંબકીય ફેરોમેગ્નેટિક, પ્રતિલોચુંબકીય એન્ટી ફેરોમેગ્નેટિક અને ફેરીમેગ્નેટિક. મિત્રો, દરેકનું સંજ્ઞા નિરૂપણ આપણા મગજમાં સેટ થાય, દરેકના ઉદાહરણ કમ્પ્લીટ યાદ રાખવાના, દરેકના કોન્સેપ્ટ યાદ રાખવાના. કોન્સેપ્ટ, ચાર કોન્સેપ્ટ પર ધ્યાન આપજો.
अनुचुंबकीय में अयुग्मिक इलेक्ट्रॉन होवा जोईए बधा ज अथवा एक पण अयुग्मिक इलेक्ट्रॉन होवो जोईए ओछा ओछो एक अयुग्मिक होय होय अनु होय अनुचुंबकीय होय तो प्रतिचुंबकीय में एक पण इलेक्ट्रॉन अयुग्मिक न होवो जोईए बधा ज इलेक्ट्रॉन युग्मिक होवा जोईए लोहचुंबकीय में इलेक्ट्रॉन अयुग्मिक तो होय ज पण साथे साथे ते डोमेन एक दिशा में अभिविन्यासित थयेली होवी जोईए समांतर होवी जोईए परिणाम चुंबकीय चाक में प्रश्न थाय कि नहीं प्रतिलोचुंबकीय में डोमेन परस्पर विरुद्ध दिशा में होय एटले परिणाम चुंबकीय चाक मात्रा शून्य थाय भाई फेरीमैग्नेटिक में डोमेन विरुद्ध होय पण सरखा प्रमाण में न होय एटला माटे परिणाम चुंबकीय चाक मात्रा शून्य थाय नहीं तो बस आ रीते अपने सीम्पल अने सबर रीते अहींया आपणुं चेप्टर नुं काम पूरुं गुजरात बोर्ड नुं काम मित्रों अहींया पूरुं थाय आ सिवाय आ चेप्टर ने अनुसंधान કેટલાક નીટ કોન્સેપ્ટો છે એ આપણે ક્લિયર કરી લઈએ તો આજે આપણે પહેલા નીટ કોન્સેપ્ટ એક બનીશું ત્રીજા ગુણોત્તર સિલેબસમાં પોઈન્ટ હતો નવા સિલેબસમાં દૂર કરવામાં આવ્યો છે પણ એના આધારિત ઘણા બધા એમસીક્યુ સોલ્વ સરળતાથી થઈ શકે છે એટલે એ કોન્સેપ્ટ આપણે ક્લિયર કરવો ખૂબ જ જરૂરી છે તો મિત્રો આપણે પહેલા ભણીએ નીટ કોન્સેપ્ટ માટે ત્રીજા ગુણોત્તર ત્રીજા ગુણોત્તર હું કા ભણવું પડે ભાઈ તો પેલા ત્રીજા ગુણોત્તરની વ્યાખ્યા આપણે સમજીએ તો ધન આયન અને ઋણ આયનની ત્રીજાના ગુણોત્તરને ત્રીજા ગુણોત્તર કહે છે ધન આયન અને ઋણ આયનની ત્રીજાના ગુણોત્તરને ત્રીજા ગુણોત્તર કહે છે ત્રીજા ગુણોત્તર બરાબર આર પ્લસ અપોન આર માઇનસ ત્રીજા ગુણોત્તર બરાબર આર પ્લસ અપોન આર માઇનસ થાય તો ત્રીજા ગુણોત્તર થી ફાયદો શું તો ત્રીજા ગુણોત્તરની મદદથી સ્ફટિકનો સવર્ગ સ્ફટિકમાં ધન આયનનો સવર્ગામ સ્ફટિકની ભૌમિતિક રચના વગેરે નક્કી કરી શકાય છે તો ત્રીજા ગુણોત્તરની મદદથી સવર્ગ આંક અને સ્ફટિકની ભૌમિતિક રચના નક્કી કરી શકાય છે તો મિત્રો કેવી રીતે તો આપણે ત્રિજ્યા ગુણોત્તરનો એક મસ્ત કોઠો તૈયાર કરીશું ત્રિજ્યા ગુણોત્તર સવર્ગ આંક ભૌમિતિક આકાર અને ઉદાહરણ જોજો મિત્રો ત્રિજ્યા ગુણોત્તર પોઈન્ટ 15 થી પોઈન્ટ 22 વચ્ચે હોય પોઈન્ટ 15 થી પોઈન્ટ 22 વચ્ચે હોય તો સવર્ગાંક 3 થાય અને તેનો ભૌમિતિક આકાર સમતલીય ત્રિકોણ બને છે એનું ઉદાહરણ છે BF3 મિત્રો ત્રિજ્યા ગુણોત્તર પોઈન્ટ 22 થી પોઈન્ટ 41 થાય તો સવર્ગાંક 4 બને એનો ભૌમિતિક આકાર સમચતુષ્ફલકીય એનું ઉદાહરણ છે CH4 મિત્રો ત્રિજ્યા ગુણોત્તર એક્ઝેક્ટ પોઈન્ટ 41 હોય તો સવર્ગાંક 4 થાય એનો ભૌમિતિક આકાર સમતલીય સમચોરસ એનું ઉદાહરણ લઈએ તો XCF4 મિત્રો ત્રિજ્યા ગુણોત્તર પોઈન્ટ 41 થી પોઈન્ટ 73 હોય
तो एनो सवर्गांक छ बने। भौमितिक आकार अष्ट फलकीय, दाखला तरीके एनएससीएल। मित्रों त्रिज्या गुणोत्तर 0.73 थी एक होय तो सवर्गांक 8 बने, एनी भौमितिक रचना बीसीसी सीएससीएल। त्रिज्या गुणोत्तर 1 થી વધુ હોય તો એનો સવર્ગાંક 12 આવે, એની ભૌમિતિક રચના એફસીસી પ્રકારની હોય। ઉદાહરણ લઈએ તો એફસીસી પ્રકારમાં એનએસીએલ પણ આવે, સીયુ ધાતુ, એજી ધાતુ વગેરે પણ આવી શકે। તો મિત્રો આ વાત થઈ આપણે સવર્ગાંક અને ત્રિજ્યા ગુણોત્તરની। હા સોરી મિત્રો, સીયુ એજી જેવી ધાતુઓ એફસીસી સ્ફટિક રચનામાં આવે। તો મિત્રો સવર્ગ આંક એના ઉપરથી ઉદાહરણ અને ત્રિજ્યા ગુણોત્તરનો કોઠો, આ કોઠો આવડતો હોય તો તમે ઘણા બધા એમસીક્યુ સોલ્વ કરી શકો। સિમ્પલ બે ચાર ઉદાહરણ લઈએ કેવી રીતે એમસીક્યુ, કેવી રીતે આ કોઠાનો ઉપયોગ આપણે કરવાનો છે। તો જો તમને કહે કે ભાઈ એક ધન આયનની ત્રિજ્યા, એક ધન આયનની ત્રિજ્યા 95 પિકોમીટર છે અને ઋણ આયનની ત્રિજ્યા 115 પિકોમીટર છે, તો આ સ્ફટિક કેવા પ્રકારની ભૌમિતિક રચના ધરાવશે? તો મિત્રો પહેલા તમારે આર પ્લસ અપોન આર માઇનસ ત્રિજ્યા ગુણોત્તર શોધવો પડે। 95 અપોન 115 કરો એટલે લગભગ 0.41 થી 0.73 વચ્ચે આવી જાય। 0.41 થી 0.73 વચ્ચે આવે છે એટલે એની ભૌમિતિક રચના કેવી બનશે મિત્રો? અષ્ટફલકીય। તમે કોઈ પણ ધનાયન અને ઋણાયન આપેલો હોય તો ધનાયનની ત્રિજ્યા ઋણાયનની ત્રિજ્યાનો ગુણોત્તર શોધો અને એ ગુણોત્તરના મૂલ્ય ઉપરથી તેનો સવર્ગાંક નક્કી કરી શકો, એની ભૌમિતિક રચના નક્કી કરી શકો। તો આવા એમસીક્યુ લોટ ઓફ બની શકે। તમને સવર્ગાંક આપો, ભૌમિતિક આકાર આપ્યો હોય, ત્રિજ્યા ગુણોત્તર કેટલો હોઈ શકે એવો પ્રશ્ન પૂછાય, ત્રિજ્યા ગુણોત્તર આપ્યું હોય સવર્ગાંક કેટલો હોઈ શકે એવો પ્રશ્ન પૂછાય, ગમે આડાવાળા ગમે તે રીતે પ્રશ્ન પૂછાય। દાખલા તરીકે તમને કે એક્સવાય સ્ફટિક એફસીસી પ્રકારની સ્ફટિક રચના ધરાવે છે તો એક્સ પ્લસ અને વાય માઇનસ નું ત્રિજ્યા ગુણોત્તર કેટલો હશે? તો એફસીસી સ્ફટિક રચના તો લગભગ ત્રિજ્યા ગુણોત્તર કેટલો હશે? તો એક થી વધુ હશે। સિમ્પલ આ કોઠો તમારે પરફેક્ટ તૈયાર કરવો પડે તો જ એમસીક્યુ સોલ્વ કરી શકશો। તો આ કોઠો આપણે પરફેક્ટ તૈયાર કરવા માટે ટેકનિક વાપરી લઈએ। 0.15 થી 0.22, 0.22 થી 0.41, 0.41, 0.41 થી 0.73, 0.73 થી 1 અને 1 થી વધુ। તો મિત્રો અહીં આપણે ત્રિજ્યા ગુણોત્તરની વાત કમ્પ્લીટલી પૂરી કરીએ છીએ। જય હિન્દ, જય ભારત।